ઓકે લૂઝ રાખજો બા. ઓકે ઓકે માતાજી ક્યાંથી આવો છો ને આપને શું તકલીફ હતી? મને કમરમાં વાંકા વળવામાં બેસવામાં તકલીફ હતી. હું અમદાવાદથી આવું છું. મારું નામ નિમિષા પટેલ છે. મેં તમારા વિડીયો બહુ બધા જોયા, સર્ચ કર્યા. પછી મને એવું લાગ્યું ના ખરેખર દર્શનભાઈ ત્યાં મુલાકાત લેવા જેવી છે. પછી અમે લોકોએ નક્કી કર્યું, તમારી અપોઇન્ટમેન્ટ લીધીને આવ્યા. અને હું આવ્યા પછીનો જે અનુભવ કહીશ ને, ખરેખર બધાનું નેચર, તમારો તો અમેઝિંગ કહેવું પડે. અને જે ટ્રીટમેન્ટ છે ને એ ખૂબ જ સરસ. વેરી નાઇસ, વેરી વેરી ગુડ. પ્રાઉડ ઓફ યુ. થેન્ક યુ માતાજી.